કેમ છો બધા? મજામાં જશો? તો આજની રેસીપી છે આપણે મેંગો મિલ્કશેક. તો મેં અહીંયા મેંગો મિલ્કશેક બનાવવા માટે હાફૂસ કેરી લીધી છે, દૂધ લીધું છે, આઈસ ક્યુબ લીધું છે અને સાકર લીધી છે. પહેલા આપણે કેરીની છાલ કાઢીને તેના બટકા કરી લઈશું. હવે આપણે બધી કેરીની છાલ નીકળી ગઈ છે. હવે આપણે તેના બટકા કરી લઈશું. બટકા આપણે મીડિયમ કરવાના છે, બહુ મોટા નથી કરવાના, એટલે સરખા પીસાઈ જાય. તો હવે આપણે કેરીના બટકા કરી લીધા છે. તમારે જે પ્રમાણે મિલ્કશેક હોય તે પ્રમાણે કેરીના બટકા કરવાના. તો હવે આપણે થોડી થોડી કેરીના પીસ નાખીને મિલ્કશેક બનાવી લઈશું. થોડા આઈસ ક્યુબ નાખી દઈશું. થોડી સાકર નાખી દઈશું. હવે આપણે દૂધ નાખીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો આપણું મિલ્કશેક બની ગયું છે. આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજી કેરીના પીસને પણ મિલ્કશેક બનાવી લઈશું.
તો જુઓ આપણું કેરીનું મિલ્કશેક કેવું સરસ બની ગયું છે. તમારે ગળ્યું જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે સાકર નાખવાની. થોડા થોડા આપણે કેરીને બટકા નાખવાથી આપણા કેરીના બટકા બરાબર ક્રશ થઈ જાય છે. તો હવે આપણે બધું મિલ્કશેક બની ગયું છે. તો હવે આપણે મિલ્કશેક સર્વ કરી લેશું. ઉપરથી આપણે થોડા કેરીના પીસને ગાર્નિશ કરી લઈશું. તો જો આપણું મિલ્કશેક બનીને રેડી છે. આ મિલ્કશેક આપણે વ્રત ઉપવાસ હોય તેમાં પણ આપણે પી શકીએ છીએ. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ વિડીયોની પૂરી લખેલી રેસીપી તમને મારી વેબસાઇટની લિંક પર મળી જશે. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.